હેલો, ગુડ મોર્નિંગ, નમસ્કાર. અમે આવી ગયા છે રસોઈ માટે, તો શરૂઆત કરશું રસોઈનું. જોઈએ મિત્રો આજ શું બનાવશું આપણે. તો આપણે ચૂલો સળગાવી દીધો છે મિત્રો, અને ભાત વઘારશું. આજે સાદા ભાત વઘારશું આપણે. ચૂલો સળગાવી દીધો છે, આપણે રસોઈ માટે આવી ગયા છે. સાદા ભાતમાં આપણે તીખા, બાદિયા, તજ, લવિંગ, જીરું, મીઠો લીમડો, બરાબર સાદા ભાત વઘારશું. તો ભાત માટેનું તેલ આપણે ગરમ થઈ ગયું છે. આખો મસાલો, મીઠો લીમડો નાખશું. તજ, તીખા, બાદિયા, લવિંગ, જીરું છે, તજ છે મિત્રો. થોડાક લવિંગને ફૂટવા દેશું. આપણે હળદર પણ આમાં જ નાખી દેશું. મસાલો ફૂટી ગયો છે તો પાણી નાખી દેશું. મીઠું નાખી દઈશું મિત્રો પાણીમાં. તો પાણી ઉકળી જાય પછી આપણે ભાત ધોઈને નાખશું. બરાબર, સાદા ભાત વઘારી છે તો ઢાંકી દેશું આપણે. પાણી ઉકળી જાય પછી ભાત નાખશું. મિત્રો પાણી ઉકળી ગયું છે, આપણે ભાત નાખી દેશું. આપણે ઢાંકીને નાખી દઈશું એકદમ ધીમા. તો મિત્રો આપણે ભાત રેડી થઈ ગયા છે. શાકમાં આજે મિક્સ શાક બનાવશું. રીંગણા છે, દૂધી છે, પરવળ છે, ટીંડોળા છે, ગલકા છે, બટેટા છે, ફુલાવર છે, લીલી ચોળી નાખશું. એક આપણે સફરજન પણ નાખેલું છે. સ્વાદ આવશે મિત્રો સારો એવો. તો વઘારની તૈયારી કરી આપણે. ચૂલો સળગે છે, આપણે ભાત રેડી છે. તો આપણે લોટની તૈયારી હાલે. આપણે દૂધ કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે સવારનું આવેલું. તો અહીંયા આપણે લોટ બંધાય છે. લોટની તૈયારી હાલે છે. તો શાક વઘારી નાખું. તો આપણે શાકનું તેલ ગરમ થઈ ગયું છે, વઘાર કરશું. રાઈ નાખશું થોડીક. રાઈને ફૂટવા દઈ. જીરું નાખશું. આદુ, મરચાં, લસણ, બકાલું નાખશું બધું. દૂધી છે, રીંગણા છે,
દૂધી થોડીક વાર આપણે તેલમાં શેકી લઈ એટલે દૂધીને વાર ન લાગે, દૂધી કાચી ન રહે. થોડી વાર ફ્રાય થવા દઈ. થોડુંક મીઠું નાખશું પહેલાં, દૂધી પૂરતું. તો આપણે બધું શાકભાજી મિત્રો નાખી દીધું છે, હળદર નાખી દીધી છે અને ક્વોન્ટિટી પ્રમાણે આપણે મીઠું નાખ્યું છે. તો હળદર મીઠામાં શાકને ફ્રાય કરશું તેલમાં. બધું બકાલું નાખી દીધું છે, ફુલાવર, બટેટા, રીંગણા, બરાબર. તો થોડોક તાપ રાખશું અને ફ્રાય થવા દેશું તેલમાં. એકવાર હલાવી નાખીએ આપણે. તો મિત્રો આપણે શાક તેલમાં શેકાઈ ગયું છે અને ધાણા જીરું પાવડર, મરચું પાવડર બધું નાખી દીધું છે. તો આપણે મસાલા બધા નાખી દીધા છે. થોડીક સૂકી ચોરી આપણે બાફીને નાખેલી છે. તો મિત્રો ભઠ્ઠામાં આપણે શાકને રાખશું 10 થી 15 મિનિટ. થોડુંક પાણી નાખશું. મસાલા બધા નાખી દીધા છે. શાક જોકે પાકી જ ગયું છે પણ થોડુંક પાણી નાખીને આપણે રહેવા દેશું એમને ભઠ્ઠામાં. અંદર આપણે મિત્રો રોટલીની તૈયારી કરી છે. બરાબર, રોટલી બનાવશું. ઓકે, ચાલો. તો આપણે રોટલી બને છે અત્યારે અને શાક આપણે એકદમ ઉકળે છે, પાણી નાખેલું છે. તો રોટલી બનાવી લેશું. રોટલી બનાવી લઈએ મિત્રો આપણે. તો મિત્રો આપણે રેડી છે. ભાત વઘારેલા છે અને મિક્સ વેજ છે. તો આજની રસોઈ આપણે થઈ ગઈ છે. તો આજની રસોઈ આપણે કમ્પ્લીટ છે. મિક્સ વેજ બનાવ્યું, ઊંધિયા ટાઈપનું, અને સાદા ભાત વઘારેલા, રોટલી ને સલાડ આપશું. તો મિત્રો જો રસોઈના વિડીયો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. થેન્ક યુ. આવજો.